ગીર સોમનાથના વેરાવળ ખાતે સૌરાષ્ટ્રના 50 જેટલા બંદરોના માછીમાર આગેવાનીનું સંમેલન યોજાયું હતું, જેમાં વાવાઝોડાને લઈ માછીમારોને પડેલ ફટકા સામે સરકાર ધ્યાન આપે તે હેતુથી રણનીતિ ઘડવામાં આવી હતી, તેમજ રાજ્યમાંથી આવતી બીજી મોટી બોટો દ્વારા માછીમારી કરી દરિયો ખાલી કરી જતી હોવાની ફરિયાદો પણ કરી હતી અને રાજ્યની ટ્રોલી બોટોને સૌરાષ્ટ્રના દરિયામાં આવતા અટકાવવા માંગ કરી હતી, જેમાં માછીમારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા।